નમસ્તે મિત્રો, આ વિડીયોમાં આપણે શીખીશું કે આપણે મોબાઈલની અંદર આખો દિવસ દરમિયાન એટલે કે 24 કલાકની અંદર કેટલો વપરાશ કરીએ છીએ, 24 કલાકમાંથી કેટલા કલાક આપણે મોબાઈલમાં આપીએ છીએ તે વપરાશ આપણે જાણવો હોય તો તે કેવી રીતે જાણી શકાય છે। અગાઉ મેં એક વિડીયો બનાવેલો છે કે આપણે કોઈ એપ્લિકેશનનો વધારે ઉપયોગ કરતા હોય અને તેનો ઉપયોગ ઓછો કરવો હોય, એટલે કે આપણે જે મોબાઈલનો વપરાશ કરીએ છીએ તે ટૂંકમાં ઓછો કરવો હોય તો તે કેવી રીતે કરી શકાય છે તેની લિંક તમને અહીંયા ઉપર દેખાતી હશે, તેના ઉપર તમે ક્લિક કરીને તમે જોઈ શકો છો અને આ વિડીયોની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તેના ઉપર પણ તમે ક્લિક કરીને વિડીયો જોઈ શકો છો। આ સેટિંગ એકવાર તમે ચેક કરશો એનાથી તમે પોતે પણ અનુભવશો કે મારે મોબાઈલનો વપરાશ કેટલા કલાક થઈ રહ્યો છે। તો ઘણીવાર 10 કલાક પણ તમે મોબાઈલનો વપરાશ કરતા હોય, 2 કલાક પણ કરતા હોય ને કોઈક વાર વધારે કામ હોય તે દિવસ 1 કલાક પણ કરતા હોય, પણ વધારે સમય આપણે કઈ એપ્લિકેશન ઉપર આપીએ છીએ તે પણ જાણી શકાય અને આપણે મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો હોય તો પણ આપણે આઈડિયા આવી શકે। મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે। તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ। સૌથી પહેલા તમારે ઓપન કરવાનું છે મોબાઈલનું સેટિંગ। મોબાઈલના સેટિંગની અંદર તમારે સર્ચ કરી શકો અથવા તમે આ રીતે ફાઇન્ડ પણ કરી શકો છો ડિજિટલ વેલબિંગ, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે। જેવું તમે ઓપન કરશો ત્યારબાદ તમને આ રીતની સ્ક્રીન જોવા મળી જશે। તમે સરળ રીતે જોઈ શકો એ માટે હું આપણે આ જે સ્ક્રીન છે તેને થોડીક આડી કરી લઉં છું। તો તમે અહીંયા જોઈ શકો છો કે આ દિવસ દરમિયાન એટલે કે અત્યારે સુધીમાં મેં 3 કલાક અને 38 મિનિટ સુધી મેં એપ્લિકેશનનો ઉપયોગ કરેલો છે। એમાં પણ અહીંયા મને ગ્રાફ જોવા મળી રહ્યો છે કે જીઓ સિનેમા છે, અધર કોઈ એપ્લિકેશન છે, વર્લ્ડ ક્રિકેટ ચેમ્પિયનશિપ છે, કોઈ પણ એપ્લિકેશનનો ઉપયોગ મેં કેટલો કરેલો છે તે મને અહીંયા જોવા મળી રહ્યો છે। અને અહીંયા થોડાક તમે નીચે જશો તો એની અંદર તમને ડેશબોર્ડનું ઓપ્શન જોવા મળશે, તો ડેશબોર્ડ ઉપર તમારે ક્લિક કરવાનું। જેવું તમે ડેશબોર્ડ ઉપર ક્લિક કરશો એટલે આપણે મોબાઈલ ઉપર કેટલો ટાઈમ વિતાવ્યો છે તે તમને અહીંયા જોવા મળી જશે। ઉપર લખેલું છે સ્ક્રીન ટાઈમ, તમે મોબાઈલને ખાલી એમ નોર્મલ જોઈ રહ્યા હશો ને તો એ અધર ટાઈમમાં પણ કાઉન્ટ થઈ જશે અને એ સમય અહીંયા બતાવશે કે અત્યાર સુધી 3 કલાક અને 39 મિનિટ સુધી મેં મોબાઈલને ઉપયોગ કર્યો છે। ત્યારબાદ તમે અહીંયા નીચે જોઈ શકો છો કે કઈ એપ્લિકેશનમાં મેં કેટલા કલાક કેટલો સમય આપેલો છે તે પણ મને અહીંયા બતાવી રહ્યું છે। અને એવું જરૂરી નથી કે આજનું જ તમને બતાવશે, તમે થોડુંક આ રીતે આમ સ્ક્રોલ ડાઉન કરશો અથવા સાઈડ ડાઉન કરશો તો તમને ઇઝીલી જોઈ શકો છો કે આખા અઠવાડિયા દરમિયાન તમે કેટલો વપરાશ કરેલો છે। નેક્સ્ટ ગયો મંડે હતો એ વખતે મેં કેટલા કલાક વપરાશ કર્યો તો 7 કલાક, એના આગળના સન્ડેનું આપણે જોવું હોય તો તમે 31 જુલાઈનું જોવું હોય તો તમે અહીંયા જોઈ શકો છો, 30 જુલાઈનું પણ જોવું હોય તો જોઈ શકો છો। એ વખતે મેં 10 કલાક મોબાઈલનો વપરાશ કરેલો છે। તો આ રીતે તમે મોબાઈલનો વપરાશ કેટલો કરો છો તે તમે ઇઝીલી જાણી શકો છો। અને કોઈ પણ એપ્લિકેશનનો આપણે વપરાશ કરતા હોઈએ અને એને આપણે ઓટોમેટિક જ ટાઈમ મૂકીને જો બંધ કરવી હોય તો મેં ઉપર એક લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો કે સમજો કે યુટ્યુબ છે તો યુટ્યુબમાં વધારે સમય જતો હોય તો તમે 30 મિનિટ કે 40 મિનિટનો સમય સેટ કરી દેશો તો ઓટોમેટિકલી એ એપ્લિકેશન બંધ થઈ જશે, આખા દિવસ દરમિયાન પછી ઓપન નહીં થાય। અને ઓપન કરવા માટે શું કરવું આ વિડીયોની વિગતવાર માહિતી મેં તે વિડીયોની અંદર આપેલી છે, તો તમે તે વિડીયો ચોક્કસથી જોશો જેનાથી તમને વધારે ખ્યાલ આવશે। મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો। અને હા, આપ જો આ ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે। તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં।